नमस्कार दर्शक मित्रों, तमे જોઈ રહ્યા છો નવસારી લાઈવ। ટૂંક સમયમાં 1 કરોડ થી વધુ દર્શકો ધરાવતી સાઈ ગ્રુપ મીડિયા હાઉસ ની નવસારી લાઈવ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે। નવસારીમાં વાંસદા તાલુકાના કાવડેજ ગામે અનાજના ખાનગી ગોડાઉનમાં આજો જ બિલ વિનાના ઘઉંનો ટનબંધ જથ્થો સીઝ કરાયો છે। ત્યારે અનાજની ભરેલી એક ટ્રક વાંસદા ગોડાઉન પાસેથી તો બીજી ટ્રક નેશનલ હાઈવે પરથી ઝડપી પાડવામાં આવી છે। જી હા, વાંસદામાં કાવડીજના એક ગોડાઉનમાં 47 ઘઉં અને 42 ટન શંકાસ્પદ ઘઉં ભરેલી ટ્રક ઝડપાઈ છે। ત્યારે પુરવઠા મામલતદારે ટ્રકમાં ભરેલા 42 ટન ઘઉંના જથ્થા અંગે આગળની કાર્યવાહી સાથે વધુ તપાસ હાથ ધરી છે। જો કે આ ઘટનાને પગલે ગોડાઉન માલિક વેપારી દ્વારા મોટા પાયે ઘઉંના કાળા બજાર થતા હોવાની શંકા ઉદ્ભવી રહી છે। ત્યારે પુરવઠા વિભાગે અને પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે। આજરોજ લગભગ બપોરે 12 થી 1 વાગ્યા દરમિયાન નવસારી નેશનલ હાઈવે નંબર 48 ખાતે ગ્રીડ પાસે એક ટેન્ક કન્ટેનર GJ12BW9928 નંબરનું 840 કટ્ટા સાથે શંકાસ્પદ જથ્થો પકડાયેલ છે। સ્થળ ઉપર ડ્રાઈવર જોડે વિજયભાઈ ગોરધનભાઈ પટેલ, ગોડાઉન કાવડેજ, તાલુકા વાંસદા, જિલ્લો નવસારીનો બિલ મળેલ છે। હાલ આ બાબતે વિગતવાર તપાસ ચાલુ છે અને વિવિધ ટીમોની રચના કરવામાં આવી રહી છે અને ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવશે। જથ્થો પકડાયો છે, ક્યાં લઈ જવાનો હતો અને કોને આપવાનો હતો એ બાબત હજી હાલ ધ્યાનમાં આવેલ નથી, પરંતુ વિગતવાર આપણી તપાસ ચાલુ છે અને તપાસ પૂર્ણ થયેથી વધુ માહિતી આપણને મળશે। પત્રકારો અને ત્યાં સાંજના સમયે જે રિપોર્ટિંગ કરવા ગયા હતા ત્યાં ધમકાવવામાં આવ્યા હતા, એ બાબતે વાંસદા અમારા વહીવટી અધિકારીઓ જોડે ચર્ચા કરી રહ્યા છે કે હકીકતમાં શું બનાવ ગઈકાલ રાત્રે બનેલ હતો અને એનો રિપોર્ટ પણ અમે માંગી રહ્યા છીએ। આ સાથે આવા તમામ પ્રકારના મહત્વના સમાચાર જાણવા માટે જોતા રહો નવસારી લાઈવ।